नमस्कार मित्रों, एजुकेशन ઝોન YouTube ચેનલ પર આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હોય તો આપને જણાવી દઉં કે આ ચેનલ દ્વારા અમે નવી ગવર્મેન્ટ જોબ વિશેની માહિતી આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી નવી માહિતી છે અમે આપના સુધી પહોંચાડી શકીએ. મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આજે આપણે આજરોજ જે પરિપત્ર છે એ ગુજરાત રાજ્ય ગાંધીનગર સચિવાલય દ્વારા જે જાહેર કરાયો છે જેના વિશે વાત કરીશું, અને જેના ટાઇટલ સ્વરૂપે તમે જોઈ શકો છો કે નાણાં વિભાગની તારીખ 16/2/2006ની ઠરાવ નીતિ અંતર્ગત ફિક્સ પગારથી નિમણૂક પામેલ કર્મચારીને એક સંવર્ગમાંથી રાજીનામું આપી બીજા સંવર્ગમાં નિમણૂક મેળવ્યા બાદ પુનઃ મૂળ સંવર્ગમાં પરત આવવા અંગેની જોગવાઈઓ કરવા બાબત. મિત્રો, જે પરિપત્ર છે એના અનુસંધાને એક સંવર્ગમાંથી ઉપલા સંવર્ગની જગ્યાઓ ઉપર જો કોઈ વ્યક્તિ નિમણૂક પામે તો આગળના સંવર્ગમાં એને જે રાજીનામું આપવાની જે જોગવાઈ છે એના અન્વયે પત્ર છે એ બહાર પાડવામાં આવેલો છે. આ ઠરાવ મુજબ તમે જોઈ શકો છો કે કયા કયા નિયમો અને શરતો છે એના આધીન છે એ કર્મચારી રહેશે. અહીંયા મિત્રો આપણે એનો અભ્યાસ કરીશું, જેમાં જોઈ શકીએ છીએ કે જે નાણાં વિભાગની 16/2/2006ની નીતિ અંતર્ગત નિમણૂક પામેલા ફિક્સ પગારના કર્મચારી તેઓની ફિક્સ પગારની સેવાઓ દરમિયાન નિયત ભરતી પ્રક્રિયાને અંતે સમાન સંવર્ગની અન્ય જગ્યા ઉપર ઉપલા સંવર્ગની જગ્યા ઉપર કે નિયમિત પગાર ધોરણની જગ્યા ઉપર પસંદગી પામતા હોય છે, આવા ફિક્સ પગારના કર્મચારીઓ તેમની ફિક્સ પગારના સંવર્ગની જગ્યા પરથી રાજીનામું આપી સમાન સંવર્ગની અન્ય જગ્યા ઉપર અથવા તો ઉપલા સંવર્ગની જગ્યા ઉપર કે નિયમિત પગાર ધોરણની જગ્યા ઉપર હાજર થયા બાદ જો તેઓ તરત જ અગાઉના મૂળ સંવર્ગમાં રાજીનામું આપેલ સંવર્ગમાં પરત જવા રજૂઆત કરે ત્યારે તેવા કર્મચારીને અગાઉના મૂળ સંવર્ગમાં રાજીનામું આપેલ સંવર્ગમાં પરત નિમણૂક આપવા અંગે પુખ્ત વિચારણાને અંતે નીચે મુજબની જે જોગવાઈઓ છે એ મિત્રો ઠરાવવામાં આવે છે, જેમાં અહીંયા દર્શાવવામાં આવેલ છે કે જેની અંદર નાણાં વિભાગના 16/2/2006ના ઠરાવ મુજબ જે પણ ફિક્સ પગારના જે પણ કર્મચારીઓ છે એમને એક સંવર્ગમાંથી રાજીનામું આપી અન્ય સંવર્ગમાં ઉપલા સંવર્ગની ફિક્સ પગારની જે નોકરી છે એની અંદર સેવામાં પરત આવવાનો લાભ તેઓની નવી નિમણૂકના એક વર્ષ સુધીના સમયગાળા માટે આપવાનો રહેશે. બીજો નિયમ છે કે આવી રીતે મૂળ સંવર્ગમાં પરત આવનાર ફિક્સ પગારના કર્મચારી તેમના તરત અગાઉના મૂળ સંવર્ગની પ્રવર્તા ગુમાવશે અને તેઓની નવી નિમણૂક ગણાશે તથા અગાઉના જે સંવર્ગમાંથી પરત આવે છે તે વર્ગની સેવા કોઈ પણ સંજોગમાં સળંગ સેવા તરીકે ગણાશે નહીં. મિત્રો, કોઈ પોતાની ઉપલા વર્ગની જો કે પોસ્ટ છે એને સ્વીકારે છે અને ફરી પોતાના મૂળ સંવર્ગમાં આવવા ઈચ્છે તો એમનો જે સિનિયોરિટી ક્રમ છે, એમના જેટલા વર્ષોની નોકરી છે એનો અનુભવ છે એ જતો કરવો પડશે અને ફરીથી એમની નવી નિમણૂક છે ગણાશે. ત્યારબાદ મિત્રો અહીંયા વાત કરે છે કે ફિક્સ પગારના કર્મચારીને તેઓના મૂળ સંવર્ગમાં પરત આવવા અંગે આ ઠરાવનો લાભ તેઓની સમગ્ર સેવાકાળ દરમિયાન ફક્ત એક જ વાર મળવાપાત્ર થશે. ફિક્સ પગારના કર્મચારીઓને તેમના મૂળ સંવર્ગમાં શિસ્ત વિશે કારણોસર છૂટા કરેલ હોય, સેવા સમાપ્ત કરેલ હોય અથવા નવી સેવામાં શિસ્ત વિષયક બાબતે છૂટા કર્યા હોય કે શિસ્ત વિષયક કાર્યવાહી ચાલુ કે પડતર હોય તેવા કિસ્સામાં આ ઠરાવનો લાભ મળવાપાત્ર થશે નહીં. ફિક્સ પગારના આવી રીતે બદલી કરાવનાર અથવા મૂળ સંવર્ગમાં પરત જનાર કર્મચારી અધિકારીનો સંવર્ગ બદલ્યા પછીનો જે પગાર થતો હોય તેના માસિક કુલ પગારના 15 દિવસનો પગાર વસૂલ કરવાનો રહેશે અને જે તાલીમ લીધેલ હોય તેનો તાલીમ ખર્ચ પણ વસૂલ કરવાનો રહેશે. મિત્રો, આ ઠરાવનો જે અમલ છે એ પ્રસિદ્ધ થયાની તારીખથી જ કરવાનો રહેશે, એટલે આજરોજ આ પરિપત્ર છે એ જાહેર થયો છે તો આજરોજથી જ આની અમલવારી છે એ દરેક કર્મચારીઓને લાગુ પડશે.
तो मित्रों आ हती माहिती कि जे फिक्स पगार धारक जे कर्मचारी छे जेने आज रोज थी आ परिपत्र छे ए लागू पड़े छे अने जेमा जेओने जे बीजा सवर्ग में जो निमणूक मेळवानी होय तो पुनः मूळ सवर्ग में परत आवा अंगेनी जोगवाईओ सरकार द्वारा बहार पाड़वामां आवी छे। मित्रों जो आजनो वीडियो छे आपने पसंद आव्यो होय तो लाइक करजो, अन्य कर्मचारी सुधी आने चोक्कसथी माहिती मळे एटला माटे शेर करजो, अने जो तमे आवाज वीडियो वारंवार जोवा इच्छता होय तो चेनल ने सब्सक्राइब करी लेजो। तमे अमारी टेलिग्राम चेनल में पण जोड़ाई शको छो, जेनी लिंक छे अमे आपने डिस्क्रिप्शन में आपी छे। अने मित्रों तमे कोईपण नवा वीडियोनी माहिती तरत ज मेळवा इच्छता होय तो नोटिफिकेशन बेल आइकॉन छे ए चालू राखजो, जेथी नवा वीडियोनी माहिती आपने सुधी तरत पहोंची शके। मित्रों फरी मळीशुं कोई नवी माहिती साथे, त्यां सुधी रजा आपो, आभार।